मॉर्निंग विद्यार्थी मित्रों छेले आपणे लेक्चर में न्यूटन की गति ना नियमों में बीजो नियम ध्यान में लीधो हतो जे आपणे आजे फरीवार भणीए। विद्यार्थी मित्रों काले आपणे चर्चा करी हती के दळ अचल होय वेगना फेरफारना कारणे वेगमानो फेरफार मळे, वेग अचल होय दळना फेरफारना कारणे पण आपणने वेगमान मळे, अने जो आ वेगमानो फेरफार आपणे करवो होय तो एक अलगथी नवी राशि एटले के बळनी जरूर पड़े। दाखला तरीके ज्यारे बेट्समेन द्वारा फटकारवामां आवेल बॉल ए फिल्डिंग करता बॉलर खिलाड़ी वडे कैच करवामां आवे अथवा खिलाड़ी वडे पकड़वामां आवे त्यारे शुरुआतमां वेगना कारणे बॉल पासे वेगमान होय, ए वेगमान थी जीरो वेगमान करीए त्यारे एमना उपर आपणे बळ लगाड़वुं पड़े, टूंकमां कहीए तो एने गति अवरोधक बळ लगाड़वुं पड़े। आ बळ छे ए वेगमानना फेरफारना सम्प्रमाण ત્યારબાદ એ જ ઘટનામાં જો આપણે વિચારીએ, જો બોલ હથેળી વડે ઝીલવામાં આવે તો હથેળી વડે બોલ ઉપર લાગુ પાડવામાં આવતું બળ વધુ રાખવું પડે, જો બળની માત્રા ઘટાડવી હોય તો બોલને ધીમેથી પકડીને પાછળ તરફ ખેંચી કેચ કરતી વખતે બોલને પાછળ તરફ ખેંચીએ ત્યારે એ થોડાક સ્થાનાંતર દરમિયાન જે કઈ સમય મળે છે એ સમયને અનુરૂપ બળની માત્રા ઘટી જાય, એટલે કે લાગુ પાડેલ બળ એ સમયગાળાના વ્યસ્ત પ્રમાણમાં, વેગમાનનો ફેરફાર તો એટલો જ કરવાનો છે, પહેલા જેટલો કરવાનો એટલો જ, પણ અહીંયા લાગુ પાડેલ બળ છે એ સમય સાથે ઘટી જશે। तो काले चर्चा आपने करी थी कि लागू पड़ेलू बल ए वेगमानना फेरफारना समय दर ना समप्रमाण हो। न्यूटननी गतिनो बीजो नियम आ रीतनो आपणे लीधो, न्यूटननी गतिनो बीजो नियम ज्यारे કોઈ પદાર્થના વેગમાનના ફેરફારનો સમયદર ફેરફારનો સમયદર એટલે સમય સાથેનો ફેરફાર ગુણોત્તર એ તેના પર લાગુ પાડતા બળના સમપ્રમાણમાં હોય, લાગુ પાડતા બળના સમપ્રમાણમાં હોય અને જેમાં ન્યૂટને અચળાંકનું મૂલ્ય 1 પ્રાયોગિક રીતે નક્કી કરેલું, એટલે જ્યાં કે ઇઝ ઇક્વલ ટુ 1 તો એફ બરાબર ડીટી અપોન ડીટી, આ થશે ન્યૂટનની ગતિના ગતિનો બીજો નિયમ, ન્યૂટનની ગતિનો બીજો નિયમ। या विद्यार्थी मित्रों
न्यूटनी गति नो बीजो नियम आपने f बराबर dp / dt कहिए तो जो आपने p बराबर mv लिए तो यह आपने f बराबर dy dt mv लिए हाँ तो यहाँ आपने सो कही धारो के वेग अचल है dm / dt प्लस विकलन में चेन रूल लेवो पड़े गुणाकार में बे राशि होय एनो विकलन ये रीते लई शकीए के पहली राशि नु विकलन बीजी राशि अचल वत्ता पहली राशि अचल बीजी राशि नु विकलन तो आ थशे एम बराबर हवे मोटा भागे 95 થી 90 અથવા 99% આ પ્રક્રિયા થાય દળ સમય સાથે બદલાતું હોય એવી ઘટના બહુ અલ્પ પ્રમાણમાં હોય છે વેગ અચળ હોય દળ બદલાતું હોય એવી ઘટના બહુ અચળ હોય અલ્પ પ્રમાણમાં હોય એટલે આપણે મોટા ભાગે દળ અચળ હોય આથી આપણે v dm / dt સમય સાથે દળ બદલાતું ન હોય તો એનો વિકલન એટલે કે સમય સાથેનો ફેરફાર શૂન્ય હોય સમય સાથેનો ફેરફાર શૂન્ય કે આ પદ આપણે શૂન્ય લઈએ શું લઈએ શૂન્ય તો આપણને મળશે m બરાબર m dv / dt m dv / उत्पन्न प्रवेश न्यूटन की गति ना बीजा नियम में पदार्थ पर लगता बल नु मूल्य शोधी था न्यूटन की गति ना बीजा नियम में पदार्थ में लगता बल नु मूल्य शोधी था आ आपने वेगमान नो समय साथे फेरफार ये थोड़ी अवगढ़ता भरी बाबत था इन्हें अनुलक्षी ने आपने जो एक नो प्रवेग मापी लिए तो डायरेक्टली आपने एम नो पर लगतु बल मिली शकी तो आ तो न्यूटन की गति नो બીજો નિયમ f બરાબર m e જો આ સદિશ રાશિ લઈએ તો આ પણ સદિશ રાશિ મળે ક્લિયર તો અહીંયા આપણે ન્યૂટનની ગતિના બીજો નિયમ ક્લિયર કર્યો ત્યારબાદ આપણે પહેલો નિયમ આપણે ભણ્યા હતા એ બળની વ્યાખ્યા આપે ન્યૂટનની ગતિનો બીજો નિયમ એ બળનું મૂલ્ય આપે છે શું આપે છે બળનું પદાર્થ પર લાગતા પરિણામી બળનું મૂલ્ય અહીંયા વિદ્યાર્થી મિત્રો ત્રીજા નિયમ તરફ જઈએ તો એ ત્રીજા નિયમ તરફ જઈએ તો બધાને ખ્યાલ છે ન્યૂટનની ગતિના ગતિનો ત્રીજો નિયમ બીજો નિયમ એ આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યને વિરુદ્ધ દિશામાં ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ એ દર્શાવે છે કે વિશ્વમાં વર્લ્ડમાં કોઈ એકલું અટલું બળ અસ્તિત્વ ધરાવતું નથી કે કોઈ એક બળ અસ્તિત્વ ધરાવતું નથી બળ હંમેશા જોડમાં હોય બળ હંમેશા જોડમાં
संतुलित पोजिशन हो त्यारे बल हमेशा जोड़मा होय होयने होय। अहींया दाखला तरीके आपणे ए वात करी विद्यार्थी मित्रो के कोई एक पदार्थ गति करे छे संपर्क सपाटी सापेक्षे कोई पदार्थ गति करे छे त्यारे जो ये पदार्थ में प्रवेग हो तो पदार्थ पर लागतु बल गति की दिशा में हो पर मात्र एक दिशा में एकलू बल ज नहीं ये बल नी सामे एक विरुद्ध दिशा में घर्षण बल जो आ घर्षण बल ना हो तो ये पदार्थ में प्रवेग आपने उत्पन्न करी शकिए नहीं। इतले के जो आपने पृथ्वीनी सपाटीना संपर्कमां रहीने चालीए त्यारे आपणे पृथ्वी पर बळ लगाडीए तो साथे साथे पृथ्वी पण आपणा उपर बळ लगाडे छे एना थकी आपणे गति करी शकीए अन्यथा करी शकीए नहीं। जो पृथ्वी आपणा उपर बळ लगाडतुं ना होय तो शुं थाय तो कि एक एवी घटना बने के तमे पाणीनी सपाटी पर चाली शकता नथी શા માટે બધું પાણીની સપાટી તમારા ઉપર બળ લાગુ પાડી શકતી નથી કાદવમાં તો કે અલ્પ પ્રમાણમાં બળ મળે જ્યારે સખત સપાટી હોય તો મળશે। બીજી બાબત કે જો તમે સપાટીના સંપર્કમાં રહીને ઊભા રહી શકતા હો તો એનો મતલબ એવું છે કે તમે વજન બળ લાગુ પાડો છો તો સપાટી એ જ વજન બળની વિરુદ્ધ દિશામાં બળ લગાડે છે એને આપણે સંપર્ક બળ કહીશું। શું કહીશું? સંપર્ક બળ। જો એ સંપર્ક બળ ના હોય તો આપણે એ ઉભા રહી શકીએ નહીં અને પૃથ્વીમાં ઊંડે સુધી જતા રહે। કોઈ પણ પદાર્થ પૃથ્વીની સપાટીના સંપર્કમાં રહીને પડેલો હોય તો એનો મતલબ એવો છે એમના ઉપર બે બળ લાગે છે એક વજન બળ અને એનાથી વિરુદ્ધ સપાટી દ્વારા સંપર્ક બળ સમાન મૂલ્યને વિરુદ્ધ દિશામાં હોય। કોઈ એક ગ્રહ બીજા ગ્રહ ઉપર ગુરુત્વાકર્ષણ બળ લગાડતું હોય એટલું ને એટલું ગુરુત્વાકર્ષણ બળ બીજો ગ્રહ પહેલા ગ્રહ ઉપર લગાડી લગાડીને લગાડે એક કોઈ એવું બળ ના મળે કે જે હંમેશા સ્વતંત્ર હોય। એટલે ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ એમ કહે છે કે વિશ્વમાં કોઈ એક બળ અસ્તિત્વ ધરાવતું નથી એક બળને હંમેશા ને હંમેશા જોડમાં બીજું એક બળ હોય છે એટલે કે એણે એવું કીધું કે બળો હંમેશા જોડમાં જ હોય આ ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ છે બળ હંમેશા જોડમાં જ હોય। એટલે કે ત્રીજો નિયમ આપણે લઈએ વિશ્વમાં કોઈ એટલું બળ અસ્તિત્વ ધરાવતું નથી કોઈ એટલું બળ અસ્તિત્વ ધરાવતું નથી એટલે કે ક્રિયા બળ ને હંમેશા પ્રતિક્રિયા બળ હોય જ ક્રિયા બળ ને હંમેશા પ્રતિક્રિયા બળ હોય હોય ને હોય એટલે કે જ્ઞાન ધારો કે કોઈ સપાટી પર એક બ્લોક મૂકીએ વિદ્યાર્થીનો એક સપાટી પર બ્લોક મૂકીએ તો બ્લોક વડે સપાટી પર લાગતું બળ mg વજન બળ mg w આ w is equal to mg તો એનો મતલબ એવો છે કે આ સપાટી વડે પદાર્થ ઉપર એક સંપર્ક બળ F એને આપણે લંબ પ્રતિક્રિયા બળ એમ પણ કહેવામાં આવે અથવા
एफ वडे दर्शाई शकाय अथवा आर वडे दर्शाई शकाय संपर्क बल आर संपर्क बल वजन बल आ बे समान मूल्य विरुद्ध दिशा ना होय त्यारे अने त्यारे ज पदार्थ सपाटी ना संपर्क में पड्यो रहे। विद्यार्थी मित्रों ध्यान राखो वजन बल ओछू होय अने संपर्क बल वधारे होय तो पदार्थ धीमे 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 सपाटी ना संपर्क माथी छूटतो जाय। उल्टी बाबत के संपर्क बल ओछू होय अने वजन बल वधारे होय तो परिणामी बल नीचे तरफ जाय पदार्थ नीचे तरफ जाय। जे पानी नी सपाटी अथवा कादवनी सपाटी मा एवं बने कि कादवनी सपाटी पर एक पत्थर मूकीए तो ए वजन बल वधारे छे संपर्क बल ओछू छे माटे पदार्थ धीमे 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 ऊंडो उतरशे अने अंते ज्यारे इमने आ बने बल समान नहीं थाय त्यां सुधी अटकशे नहीं समान थशे एटले आपो एक पदार्थ गति करतो अटकी जशे जेने आपणे एम कहीए के पदार्थ तळिए बेसी गयो। एक पाणी भरेला पात्रमां लोखंडनी अथवा काचनी लखोटी दाखल करी मूकी तो आ लखोटी गति करती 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 तळिए नीचे स्थायी थई जशे। ज्यारे नीचे स्थायी थाय त्यारे मतलब एनो एवो थयो के संपर्क बळ अने वजन बळ बे समान थया। એટલે એનો મતલબ એવો છે કે mg is equal to r। હવે જો આને આપણે ક્રિયાબળ કહીએ તો આ બળને આપણે પ્રતિક્રિયાબળ કહી શકીએ પ્રતિક્રિયાબળ। વિદ્યાર્થી મિત્રો યાદ રાખો કોઈ પણ ક્રિયાબળ કહી શકાય કોઈને પ્રતિક્રિયાબળ કહી શકાય એવું જરૂરી નથી કે આપણે આમને પ્રતિક્રિયાબળ જ કહીએ આને ક્રિયાબળ કહીએ તો આને પ્રતિક્રિયાબળ કહી શકાય એનો વિરોધ કરતું બીજું બળ। તો ક્રિયાબળ અને પ્રતિક્રિયાબળ હંમેશા સમાન મૂલ્યમાં હોય કેવા હોય સમાન મૂલ્ય। તો બીજો નિયમ જો આપણે આપીએ તો એવું આપી શકીએ કે ક્રિયાબળ અને પ્રતિક્રિયાબળ હંમેશા સમાન મૂલ્ય અને વિરુદ્ધ દિશામાં હોય સમાન મૂલ્ય અને વિરુદ્ધ દિશામાં હોય ક્રિયાબળ અને પ્રતિક્રિયાબળ સમાન મૂલ્ય અને વિરુદ્ધ દિશામાં હોય ત્યારે પદાર્થ હંમેશા હંમેશા સ્થાયી હોય ધ્યાન। તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આને અનુલક્ષીને એમ પણ કહી શકાય કે અને જો આપણે આધાર બળ કહીએ તો આને આપણે પ્રત્યાઘાત બળ કહીએ શું કહીએ પ્રત્યાઘાત બળ। દાખલા તરીકે જ્યારે ક્રિકેટ ખેલાડી વડે કેચ કરવામાં આવતો બોલ બોલ ખેલાડી ઉપર આઘાત બળ લગાવે તો ખેલાડી બોલ પર પ્રત્યાઘાત બળ લગાવે વિરુદ્ધ દિશામાં। કઈ દિશામાં વિરુદ્ધ દિશામાં। કોઈ એક સૈનિક વડે હાથમાં રાખેલી ગન દ્વારા ગોળી છોડવામાં આવે બંદૂકમાંથી તો ગોળી ને બંદૂક વડે ગોળીને આઘાત બળ મળે તો સ્વાભાવિક છે ગોળી પણ બંદૂક ઉપર પ્રત્યાઘાત બળ લગાડે એના કારણે થોડોક હાથ પાછળ તરફ આપણો ધકેલાય અથવા બંદૂક પાછળ તરફ ધકેલાય અથવા બંદૂકને આપણે શોલ્ડર પર રાખવી પડે આપણે ને સોરી સૈનિકને બંદૂક શોલ્ડર પર રાખવી પડે કેમ કે એક પ્રત્યાઘાત બળ ઝીલી શકીએ એટલા માટે। તો આ હતું ન્યૂટન
ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ આઘાત બળ અને પ્રત્યાઘાત બળ સમાન મૂલ્ય અને વિરુદ્ધ દિશામાં હોય આ નિયમને ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ કહે છે તો અહીંયા ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ એ બળની જોડ દર્શાવે છે બળના બે પ્રકાર દર્શાવે ક્રિયાબળ અને પ્રતિક્રિયાબળ तो पहलो नियम बल की व्याख्या बीजो नियम बल नो मूल्य और तीजो नियम बल ना प्रकार आपे छे त्यार बाद हवे एक नवी राशि आपणे आघात बल विषे भणीए विद्यार्थी मित्रों आघात बल ई कई रीते मेळवी शकाय बल नो आघात आपणे भणीए विद्यार्थी मित्रों तो बलना आघात में अथवा आघात बल के आधार पर एक विषय तो कि खास दाखला तरीके आपने कोई एक बॉल ने दीवार तरफ फेंकी है ત્યારે આ બોલ દિવાલ દ્વારા અથડાય અને પોતાની મૂળ દિશાથી વિરુદ્ધ દિશામાં ગતિ કરે તો મૂળ દિશાથી લીધે વિરુદ્ધ દિશામાં ગતિ કરાવવા માટે જવાબદાર દિવાલ રહેશે એટલે કે દિવાલ વડે બોલ પર આઘાત બળ લાગે છે હવે દિવાલ વડે બોલ પર કેટલું આઘાત બળ લાગેલું છે તેની જો આપણે ચર્ચા કરીએ તો એમાં એટલે દિવાલ વડે બોલ ઉપર લાગેલું બળ એને આપણે આઘાત બળ કહીએ તો આ આઘાત બળનું મૂલ્ય જો આપણે મેળવવું હોય તો કઈ રીતે તો કે આ જે કંઈ બળ લાગે છે એ બહુ અલ્પ સમયગાળા માટે લાગે અલ્પ સમયગાળા માટે કોઈ મોટું બળ લાગતું હોય ત્યારે એ બળને આપણે માપન કરવા માટે મુશ્કેલી અનુભવે છે તો ન્યૂટનની ગતિનો બીજો નિયમ આપણે ખ્યાલ છે દિવાલ વડે લાગતું બળ દિવાલ વડે બોલ પર લાગતું બળ એ બોલના વેગમાનના ફેરફારના સમય દર જેટલું હોય બોલના વેગમાનના ફેરફારના સમય દર જેટલું હોય અને એને જો આપણે આવી રીતે ગુણીએ f ઇન્ટુ ડેલ્ટા એને dp કહીએ તો બળ ગુણ્યા સમય એને આપણે બળનો આઘાત કહીએ શું કહીએ બળનો આધાર આ ધ્યાનમાં રાખીએ એને આપણે બળનો આધાર કહીએ છીએ બળનો આધાર સમય સાથે બળ ગુણાશે એટલે જે કંઈ મળશે એ વેગમાનનો ફેરફાર ટૂંક સમયમાં વેગમાનમાં થતો ફેરફાર એટલે એને બળનો આધાર કહીએ તો આમ કહી શકીએ બળનો આધાર એટલે બળનો આઘાત બરાબર બળ ગુણ્યા સમયગાળો અથવા વેગમાનમાં થતો ફેરફાર બળના આઘાતનો એકમ છે ન્યૂટન ઇન્ટુ સેકન્ડ યાદ રાખો બળનો આઘાત અને આઘાત બળ બંને અલગ અલગ રાશિ છે આપેલ સમયગાળામાં લાગતું કુલ બળ એને આપણે બળનો આઘાત કહીએ છીએ ધ્યાન અને ખાલી આઘાત બળ એટલે એકમ સમયમાં વેગમાનમાં થતો ફેરફાર અને આમ જો ગણીએ ને તો કહી શકાય એકમ સમયમાં વેગમાનમાં થતો ફેરફાર એટલે બળ આઘાત બળ ડેલ્ટા ટી સમયમાં વેગમાનમાં થતો ફેરફાર એટલે બળનો આધાર તો આવી રીતે આપણને મળે ધ્યાન આપીએ બે બાબત અલગ અલગ છે આઘાત બળ અને બળનો આઘાત
आघात बल એટલે એકમ સમયમાં વેગમાનમાં થતો ફેરફાર. બોલના એકમ સમયમાં વેગમાનમાં થતો ફેરફાર. અને બળનો આઘાત એટલે આપેલ સમયગાળામાં અથડા એ સમય માટે આપેલ સમયગાળામાં બોલના વેગમાનમાં થતો કુલ ફેરફાર એને બળનો આઘાત કહેવામાં આવે છે. હવે અહીંયા બળ ગુણ્યા ડેલ્ટા ટી એટલે કે આ સૂક્ષ્મ સમય આપણે માપી ન શકીએ, કે અથડામણની પ્રક્રિયા બહુ સૂક્ષ્મ સમય ની હોય એટલે આપણે ડેલ્ટા ટી સમય સૂક્ષ્મ સમયગાળા માપી ન શકીએ. ત્યારે એવા કિસ્સામાં બળનો આઘાત મેળવવા માટે પદાર્થના વેગમાનમાં થતો ફેરફાર આપણે મેળવી શકીએ અને એના ઉપરથી બળનો આઘાત મેળવી શકીએ. તો આ હતો આપણે બળનો આઘાત. વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ એક થી આપણે જોતા જઈએ તો નેક્સ્ટ ઉદાહરણ એક પેજ નંબર 3 ઉપર ઉદાહરણ 5.1 એની રકમ આ રીતની છે. 100 મીટર પર સેકન્ડ ના અચળ પ્રવેગથી બાહ્ય અવકાશમાં ગતિ કરતા એક નાના અવકાશયાનમાંથી એકાએક અવકાશયાત્રી છૂટો પડે છે. અવકાશયાનની બહાર આવ્યા પછી ક્ષણે તેનો પ્રવેગ કેટલો હશે? એવું ધારો કે નજીકમાં તેના પર ગુરુત્વાકર્ષણ બળ લગાડતા કોઈ તારાઓ હાજર નથી. એટલે એનો મતલબ એવો છે કે જ્યારે અવકાશયાનમાંથી અવકાશયાત્રી બહાર નીકળે છે ત્યારે એમના ઉપર જો કોઈ પણ પ્રકારે બળ લાગતું ના હોય, ગુરુત્વાકર્ષણ બળ, તો એ અવકાશમાં જે તે સ્થળે હોય તે સ્થળે રહેશે, માં પ્રવેગ ઉત્પન્ન થશે નહીં. એટલે કે અચળ વ્યક્તિ કોઈ પણ દિશામાં એ ગતિ કરશે. જેવી રીતે વાયુમાં કોઈ એક વાયુનો કણ એ અસ્ત વ્યસ્ત ગતિ કરતો હોય હવામાં, એવી જ રીતે અવકાશ યાત્રી હવામાં અસ્ત વ્યસ્ત રીતે ગતિ કરશે. અચળ વ્યક્તિ કેવા વ્યક્તિ? અચળ વ્યક્તિ. એટલે એમાં પ્રવેગ ઉત્પન્ન થશે નહીં. શા માટે? તો કેમના ઉપર કોઈ બળ લાગતું નથી. એટલે આમ કહી શકાય કે જ્યારે અવકાશ યાત્રી બહાર પડે ત્યારે તેમના પર કોઈ પણ ગ્રહનું ગુરુત્વાકર્ષણ બળ લાગતું ના હોય, તેમના પર લાગતું પરિણામી બળ શૂન્ય હોય. એટલે કે તે હવામાં અસ્ત વ્યસ્ત ગતિ કરતો રહેશે. ગતિ કરતો રહેશે.
रहेशे हवा जेम के वायु में वायुना कण गति करे एवी एम के वायु में वायुना कणों गति करे या किलोग्राम धरावती अने 90 मीटर पर सेकंड की झड़प थी गति करती एक बुलेट एक भारे लाकड़ाना ब्लॉक में प्रवेश 60 सेंटीमीटर नो अंतर कापीने अटकी जाय छे। બ્લોક વડે બુલેટ પર સરેરાશ અવરોધ પર કેટલું લાગશે? જ્યારે દાખલ થાય ત્યારે એનો પ્રારંભિક વેગ 90 મીટર પર સેકન્ડ અને એનું દળ છે 0.04 કિલોગ્રામ। હવે બ્લોકમાં ધારો કે x જેટલું અંતર કાપે અને સ્થિર થઈ જાય તેનો અંતિમ વેગ 0 હશે અને કપાતું અંતર s લઈએ કેટલું લઈએ s જેટલું અંતર લઈએ ત્યારે કેટલું અવરોધક બળ લાગશે તો એમાં ઉત્પન્ન થતો પહેલા પ્રતિપ્રવેગ મળે છે। ધારો કે બુલેટમાં ઉદ્ભવતો प्रारंभिक वेग से अंतिम वेग 0 है એટલે v0 स्क्वायर अपॉन 2s इज इक्वल टू माइनस a। અને કેટલું બળ લાગે તો m વડે ગુણીએ m a इज इक्वल टू f इज इक्वल टू माइनस m v0 स्क्वायर अपॉन 2s। દળ 0.04 વી સ્ક્વેર એટલે 90 એનો વર્ગ લઈએ 8100 કે પ્રારંભિક વેગ આપણે આપ્યો છે 90 મીટર પર સેકન્ડ અને દળ આપ્યો છે 0.04 કેજી। એ અવરોધક બળ દર્શાવે છે તો આ તો ઉદાહરણ 5.2।